राम राम सीताराम जय श्री कृष्ण जय माता जी जय गोपाल जी ठाकर धणी जी जलाराम जय जिनेन्द्र जय स्वामीनारायण महादेव हर। तो आज पाछे આવી ગયા છે આપણે જંગલની મોજ કરવા, જંગલની મોજની એરે પગથિયા પણ ચડવાના છે। તો હાલો આગળ આગળ, હમણાં તમને હું આગળનું એન્ટ્રી પોઈન્ટ બતાવીશ એટલે તમે ઓળખી તો જશો કે અમે લોકો ક્યાં જઈએ છીએ, પણ એની જે કંઈ મોજ છે ને એ અલગ જ છે લૂંટવાની। તો ચલો હવે પેલા મેડમજીને એ છે ને પાછી નાસ્તા લે, નાસ્તા, કારણ કે ઘરેથી કંઈ લીધું નથી એટલે કે ઉપર ચડતા ચડતા તો ભૂખ લાગશે, તો કે અહીંથી પહેલાં થોડાક પડીકા હારી લઈએ અને પછી ઉપર ચડવાનું ચાલુ કરીએ, કારણ કે તમને બધાને ખ્યાલ જ છે કે એને પડીકા જોઈ જાય એટલે બીજું કાંઈ ના જોઈએ। કેટલાક લીધા? 3 જ લીધા। ઓકે, તો વાંધો નહીં, મોટી સાઈઝ। ચલો અહીંયા સુધી પહોંચી ગયા ગાડી લઈને, અહીંયાથી તળ છે, અહીંયા થોડે સુધી ગાડી જાય પછી હાલીને જવાનું છે। આ તો ભાઈ મને હે ને ગાડી ચડાવવાનું છે, બાકી હું ચડાવી દઉં। તો અત્યારે આપણે પહોંચી ગયા ડેમે, પાછળ જોવો છે ડેમ છે, પણ અત્યારે તમને નહીં બતાવીએ કારણ કે સમય થોડો ખોટી થશે। તો પહેલાં આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી દઈએ હળવે હળવે। પીરાજની મીટિંગ ભરાણી અહીંયા, બતાવતી નહીં ને કે ઉપાડ લે તો નહીં ભેગી જોઈ લે। હાલો તો હવે ધીમે ધીમે ચડીએ પગથિયા, બીજું તો શું કરીએ। અમારો પ્લાન શું હતો ને શું થઈ ગયો, આવું છે બધું। કિસ્મત अपनी अपनी नहीं, नसीब अपना अपना। હું કે कुछ नहीं बोलने का હે, ઘરે તૈયાર થાય હું બહુ ટાઈમ લગાડતી હતી। આ ક્યાં બધું મેકઅપ બેકઅપ ક્યાં તારો ક્યાં ધોવાઈ ગયો? હા, પોપટ કરને કો મારો। ઘરે એટલી વાર લગાડી ને, 2 વાર તો માથા ધોયા। બોલો, એ કે મારા વાળ લાગવા જોઈએ સિલ્કી, કંઈક કે કોઈ ખામું મળે ને તો ના, એ કે એમ થવું જોઈએ પ્રજ્ઞાબેન દિવાળી સુધી જ છે બધું પોપટ થઈ ગયો। અને મન મારો શું કામ તું તો રસ્તામાં જોયું ને કેટલાય બોલાવી હતી પ્રજ્ઞા દીદી તા તો પ્રજ્ઞા દીદી ઠુલાઈ ને ઢૂલ થઈ। હાલો, શ્વાસ ચડી ગયો બહુ, હવે થોડીક વાર બ્લોગિંગ કરી દઈએ બંધ ને ચડવામાં ધ્યાન દઈએ, નહીંતર તો અમારા બાપલીએ બપોરી નહીં પૂગે। પગથિયા ચડતા ચડતા ઠાઈકા ને, જો આ બાજુમાં સાઈડની કેળી હે સિમેન્ટની, આ બધું સામાન ઉપર પહોંચાડે ને એનો રસ્તો છે। હવે ત્યાં ચીડાહી આ ઢાળ જ આવે છે મારા બાપલી, આમે શ્વાસ ચડી જાય। ઓના જેવો ન લાગે, હા ઓલું આકરું લાગે પગથિયું। હું તો જાઉં છું અહીંયા ભાઈ, पसीने से लथपथ हो गए हैं, लथपथ एकदम। देखो चेहरा मेरा और मैडम जी का, यहाँ पर विहामा करने बैठे हैं। विहामा બધું એમાં ભેગું ચાલે। હજુ તો મને 500 થી 700 પગથિયા ચડ્યા ને, ત્યાં તો બધાની કેપેસિટી ડોલ થઈ ગઈ। જોઈ લ્યો અહીંયા અમારા મેડમજી બહુ વરખ હતો, એ કે જાવું છે કીધું હાલો। શરત બીજી હતી એમ, અહીંયા આવીને પોપટ થઈ ગયો। તો હાલો તમને અહીંથી બતાવું જુનાગઢ થોડું ઘણું, પછી પાછું ઉપરથી દેખાય ત્યાંથી બતાવી। જો જુનાગઢ પાયર ઉપર ન ચડાય ભાઈ, પગ લપસી જાય અત્યારે આમાં। मंजिल नहीं कट रही हमारी, तो मैडम जी ने सॉन्ग्स चालू कर दिए। जहाँ तक टावर निकलेगा तो नहीं, जहाँ तक टावर पकड़ेगा वहाँ तक चलेगा उसका पंपोड़ा, बाद में एकदम से शांत हो जाएगी। फाइनली 1100 પગથિયા ચડી અને પહોંચી ગયા છે આપણે ચિથરિયા પીરની જગ્યાએ। તમને પણ દર્શન કરાવું। જય ચિથરિયા પીર। હાલો, તમારે કોઈને પીવી હોય તો, તમને કોઈને ઠાક નહીં લાગ્યો, અમને લાગ્યો ના। દાદા વર્ષોથી અહીંયા પાણીની પરબની સેવા કરે છે। ક્યાં દાદા કેટલા વર્ષ થયા? 50 થી 60 વર્ષ થયા દાદાને। આ જગ્યા ઉપર જો ત્યાં આગળ છે ને પાણીનું પરબ છે, અખંડ કાયમીના માટે ચાલુ હોય છે પાણીનું પરબ એમનું। ને એક બીજી વાત, આટલી ઊંચાઈ ઉપર લીંબુ સોડા ને લીંબુ શરબત મળે એ સારી વાત છે। બાકી
કાંઈ ના મળે અહીંયા. હાલો ભાઈ લઈ જાઓ, આવી જાઓ પીવા. બધાએ બબે ગ્લુકોઝના બાટલા ચડાવીને પાછું ચાલુ કર્યું. હવે થોડીક એનર્જી દેખાતી હશે જો બોલવામાં, ઘણો ફેર પડી ગયો. ને મેડમજી જો મોઢામાં મસાલો ભરી દીધો. એ તો આપણે ઓલી હોપારી ખાધી, પાન હોપારી. તો હવે સીડી મૂકી અને કેળા ચડ્યા છે પાછા. અહીંયા હાવત દીપડો કોઈક સામું મળી જાય ને, હા હા હા, જોરદાર મોજ પડી જાય. તેથી સરકડીએ જોયો હતો ને એની જેમ. અહીંયા હાવત તો ન હોય પણ દીપડા હોય અહીંયા. ચિથરિયા પીરથી થોડાક જ પગથિયા ચડતા મામાદેવનું મંદિર પણ આવે છે. જો અહીંયા આ સાઈડ બોર્ડ મારેલો છે જય મામાદેવ, ને આ સાઈડ છે મામાદેવનું સ્થાનક. ને અહીંયા હવે એવું લાગે થોડીક હાઈટ ઉપર આવી ગયા, કારણ કે પવન ફૂલ આવે છે. થોડો થોડો ફૂલતો નહીં, નહીતર હમણાં અમારે માંથી રાડ નાખશે. જલપા દીદી આવો, ભાભી થાકી ગઈ. તેડી જાવ ને આરામ કરવા, હમણાં બહુ થાકી જાય છે. હવે અત્યારે આપણે પહોંચ્યા કોયલા વજીર દાતાર ટેકરી. 1750 પગથિયા આવેલું છે. પોણા ભાગના પગથિયા ચડી ગયા, હવે પા ભાગના જ છે, જાજા નથી. છે હાલો તો હવે ધીમે ધીમે ચડ્યા જાય. અહીંથી હવે હાથી પથ્થર આવશે, હાથી પથ્થરથી પછી સીધું દાતારની જગ્યા. અત્યારે ટાઈમ થયો છે આપણો નાસ્તાનો. તો નાસ્તામાં છે ટામેટા વેફાર. તો તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો આવી જાજો ફટાફટ. પહેલાં હવે થોડો ઘણો નાસ્તો કરી લે. હજી 2 પડીકા હાંસવા છે. આનું કંઈ મુહૂર્ત આવી તમને આગળ વિડીયોમાં જોવા મળી જ જશે. જલપાબેન ને દયા નથી આવતી કે મારી ભાભી હાટું કંઈક લઈને જાઓ ને. જો ઓલા વાં બેનો છે ને એ સાયલાથી, એવા સાયલાથી ચોટીલા. હવે હાથી પથ્થરની જગ્યા આવી ગઈ. હવે ત્યાંથી થોડુંક જ છે દાતાર, જો દેખાય. પણ થોડુંક છે પણ એ કાપવું અઘરું પડે એવું છે. આવો વધારો. ક્યાં ગયા હતા? ઔષધિ ગોતવા એમ. ત્યારે હવે આપણે પહોંચી ગયા હાથી પથ્થરની જગ્યાએ. આ બહુ મસ્ત મજાનું બનાવી લીધું છે અહીંયા. અને હાથી પથ્થર છે આ જગ્યાએ. શું કામે આને હાથી પથ્થર કહેવાય છે એ તો ખબર નથી, પણ અહીંયા બોર્ડ મારેલો છે આ હાથી પથ્થર છે. પથ્થર બહુ મોટો છે, હાથી જેવો આકાર છે, એટલે હાથી પથ્થર હશે. તને હાથી જેવું ક્યાં લાગે? અહીંથી આ સૂંઢ છે, પગ બેઠો હોય હાથી. જો કે આ ટોચ ઉપર કોક ઊભું અહીંયા જોઈ લો. હવે પાછો જાય. હવે થોડુંક તમને ધૂંધળું દેખાય કેમેરામાં, કારણ કે આપણે વાદળો એરા વાત કરતા કરતા જઈએ છીએ એવું છે. અને 2700 પગથિયા ચડી ગયા, અને નહીં સોરી 2300 પગથિયા ચડી ગયા ને હવે 700 પગથિયા બાકી છે. એટલે સીધું હવે દાતાર બાપુના દર્શન પછી, અને પછી કરવાનું છે હરિહર. હરિહર પછી જવાનું છે કાછળિયા વીરડે. કાછળિયા વીરડેથી જવાનું છે નવનાથ ધૂણે, અને ત્યાંથી પછી કૂદકો મારવાનો છે મેડમજી પેરાશૂટ લઈને. પેરાગ્લાઇડિંગ કરવાની છે. નહીં બોલે. ફાઇનલી બેહુનો તબેલો આવ્યો. આપણી હારે હતા ને એમાં ઉપર બેઠા. ને જો સામે હે ને એ દાતાર બાપુની જગ્યા. હજી તો જાજુ છે અહીંથી, પણ હવે ધીમે ધીમે પહોંચી જઈએ આપણે. આકરું પડી જાય હો ભાઈ તડકાનું. તેમાં આ એક વનસ્પતિ જોવા મળી છે. જો તમે કોઈ ઓળખતા હોય તો આનું નામ તમારે કહેવાનું છે, ઓળખીને બતાવવાનું. અને આ શું આનું શું નામ છે અને શેના ઉપયોગમાં આવે એ તમારે કહેવાનું છે. જો અહીંયા બહુ બધી છે. આ જ શક્કરમાં, જય શક્કરમાં. બાકી લોકેશન જો હવે જોરદાર છે અહીંયા. જેમ જેમ ઉપર આવો ને એમાં અહીંયા લોકેશન જોરદાર થાય. આ છે બાપુની થાર. આ થારમાં એ આવ જાવ કરે નીચે જવું ને તો, અને વાં ઉપરથી લઈને અહીંયા થાર સુધી પહોંચવું હોય તો જો આ છે ડોલી એમની જોરે ઉપર. ને આ પગથિયા ભાઈ બહુ આકરા લાગે હો, કરાર છે હાવ. ચાલો હવે ફટાફટ ઉપર પહોંચી જઈએ અને દર્શન કરીએ.
આપણે કહેતા કે દત્તાત્રેય ઊંચા બધા કરતા, હવે ખબર પડી નવનાથ ધૂણો ઊંચો, દત્તાત્રેય નહીં. જો આ નવનાથ ધૂણો ધૂણો નવનાથ ધૂણો છે અને ધૂણા છે દત્ત ભગવાન. દત્તાત્રેય ને અંબાજી ને બધું જો સામે દેખાય. એ તો કેટલું કેટલું મીઠું કહેવાય. ફાઇનલી પહોંચી ગયા આપણે હવે દાતાર બાપુ ઉપલા દાતાર. પણ મંદિરના દર્શન બંધ છે, હમણાં થોડીક વારમાં ખુલે એમ છે, પછી દર્શન કરાવું તમને. દાતાર બાપુના આરતીના દર્શન કરીને હવે લેવા બેઠા છીએ પ્રસાદી. તમે બધા પણ આવી જાઓ. પ્રસાદીમાં છે ગુંદી, ગાંઠિયા, શાક, ખીચડી, રોટલી. જય દાતાર બાપુ. એકદમ જોરદાર વ્યૂ દેખાય જો અહીંયા દાતારેથી. સામે દેખાય જ નહીં જુનાગઢ, અને આ બાજુ અંબાજી ને દત્તાત્રેય ને એ બધું. અને અહીંયા જે ઉપર ઊંચો ટાવર દેખાય જ નહીં, નવનાથ ઘૂણો કહું મેડમ ધૂણો એવા આમાં ઠાઈક આવે ને એટલે એવું બધું બોલાઈ જાય. ભાઈ હકાવી લેજો તમે. બાકી અહીંયા પવન આવે જોરદાર, કાંઈ ન પડે, મસ્ત મજાનો. અહીંયા બે માણસો બેઠા હતા, ઓલા ચડતા હતા ને ફાઇનલી ચડી ગયા. ક્યાં વાહ, મને નથી દેખાતું, નથી કેમેરામાં દેખાતું કંઈ. અને આ છે આખી જગ્યા દાતાર બાપુની. હવે જઈ પાછી એક નવી જગ્યાએ. બપોરે પ્રસાદી લઈ લીધી ને દર્શન કરી લીધા, આરતી કરી લીધી. આ છે મંદિરના પાછળનો વિસ્તાર આખો, કે ત્યાંથી નવનાથ ઘૂણાય ને કાછળી. હા ભાઈ, મને આમાં એક બોલવામાં એવું જ થાય છે, હકાવી લેજો ભાઈ. બીજું હું હા એટલા એવા પગ છે નસળાતા. હાલ આવે છે હાલ. અહીંયા બધી પહેવું છે આ મંદિરની. ને બાકી જો કે વાહ ત્યાં જવાનું જ ને. ચલો હવે જઈએ છીએ આપણે નવી જગ્યાએ. આમાં બહુ ધ્યાન રાખીને ચડવું પડે એવું છે, ને ગયા વર્ષની યાદી મારી થઈ જશે પાછી. વર્ષ પડવાનું. આત્મેશ્વરે પડ્યો તો, અહીંયા પડ્યો તો, ગયા આખું પર હું પડે જ રાખ્યો હતો. હે ને બાકી ટ્રેકિંગ જોરદાર, કાંઈ ન ઘટે ભાઈ. આમાં ઘટે તો જિંદગી ઘટે, બાકી મોજે મોજ. નગારીઓ પાણો પણ અહીંયા જ આવે. એ કાછલિયા વીરડેથી જવાય, એ તો બહુ દૂર થાય. કાછલિયો વીરડો અહીંયા આવે એટલે એ નજીક છે, પણ ત્યાંથી પાછો આડો રસ્તો જાય છે નગારીયા પથ્થરનો. આમાં પગના સંપલાન બધું વળી જાય. આમાં બૂટ પહેરાવ તો સારું હતું ભાઈ. મારે ક્યાં બૂટ છે? મને કોઈ ક્યાં લઈ જ દેશે? એ જ વાત છે ને, હું ક્યાં કામું છું? હે ગિરનારી મોજ એમ ને? આ ગિરનારી મોજ નો કહેવાય તો શું કહેવાય બીજું? હાવ ટોચ ઉપર આવી ગયા ને અહીંથી આ હામું જુનાગઢ દેખાય. તો જો ભાઈ ભાઈ લલકારો એ ઉપર એક બાપુ દુહો. ભાઈ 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 ચલો હવે જાય છે પાછા રિટર્ન નીચે. અને આ જગ્યાથી તમને વ્યૂ બતાવો. આ તમને શરૂઆતમાં નહોતો બતાવ્યો, જોઈ લ્યો. જોરદાર. પગથિયા ચડવામાં હાલ આવતો હતો ને એટલો ઉતરવામાં હાલ નથી આવતો. પણ મારા બાપલિયા તો મને હાંજે ખબર પડશે કે શું છે હાલત આપણી. અત્યારે તો લોહી ગરમ છે એટલે નથી વાંધો કંઈ. તો એક જગ્યાએ તો હું ઇન્જર્ડ થઈ ગયો હોઉં,
એટલે પગ લંગડો લંગડો જ હાલે છે. અને હું જંગલમાં આવું અને મને લાગે નહીં એ તો કોઈ કાળે શક્ય જ નથી. એ જંગલમાં આવ્યા અને લગાડીને જવાનું એ ફાઇનલ છે. અને એ લાગે એ પગમાં જ લાગે એ ફાઇનલ છે. તો આજે આપણા ડાબો પગ ઇન્જર્ડ થયો હોય નીચે, પણ એટલો બધો વાંધો નથી. ગયા વર્ષે વાંધો એવો હતો ને એવો વાંધો નથી. તો હાલો હવે ધીમે ધીમે પગથિયા ઉતરીએ ને મોજ કરતા જઈએ ને પછી જઈએ હવે ડેમે. જો અહીંયા સાહેબજી બોટલ ઉપર જ પાણી એટલું ઠંડુ છે કે જાણે તમે ફ્રીજનું પીતા હોય. શું કયો? અને આ જળમાં મળ ન હોય હો ભાઈ, એટલે કોઈ એવું ન કહેતા કે આવું પાણી ન પીવાય ભાઈ. આટલું ગંદુ પાણી પીએ છો. આ ઔષધિ ને જડીબુટ્ટી મિક્સ પાણી હોય. આ પીઓ ને એટલે તમને કોઈ રોગ જ ન થાય. આ જો જુનાગઢ દેખાય ટોચ ઉપરથી હારતું હે. ઠાકી જ જાય ને આમ તો જો, પણ ગિરનાર ચડીને એવી ગાય આપણે ચડીએ તો ઠાકી રહે છે. એમ કઈ રંગ નહીં દેવો. ઉપર સુધી હજી જાહે ને ગૌશાળા ઉપર સુધી. ઉપર જો ઘંટ વાગે હે. 4 વાગ્યું હતી બધી ગાયું જો ઊભી રહી ગઈ જો બધી. એકવાર પેલા ગાયું આવી ને હવે ભેહું ચડે છે જો પાછળ. નિરાયતે નિરાયતે સેડે છે. જય શ્રી કૃષ્ણ. જય દાદા. ફાઇનલી પાછા પહોંચી ગયા ચિથરિયા પીરની જગ્યાએ. ત્યાં પાછી લીંબુ સોડા પીએ, ગ્લુકોઝના બાટલા ચડાવીએ એટલે થોડુંક એનર્જી મળી જાય. એનર્જી બૂસ્ટ મળી જાય ને એટલે ઘાએ ઘા પગથિયા ઉતરે. આ જોઈ લો ઘાએ ઘા કરતી જઈશ પછી કે ઠાકી ગઈ. જો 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 પાછી પી નાખી અત્યારે હવે રિટર્નમાં, એટલે વાંધો ન આવે છેલ્લા સુધી. આ જોઈ લે સવારની એ જ જગ્યા પકડી. હાલો તો ફાઇનલી હાવ નીચે પહોંચી ગયા છે. ડેમ પણ અહીંથી હવે દેખાય જ છે. જો સામે આ એ છે ને ડેમ છે. અલ્લાહ તો ભાઈ ભૂઈ ગયા હો ભાઈ. ટાંગા એકી બેકી થાય છે હવે. હજી તો ઘરે જાય પછી ખબર પડે. હા બીજું સવારે ડેમમાં એટલા માણસો નહોતા પણ અત્યારે માણસો વધી ગયા. કારણ કે હાઈનો ટાઈમ થયો ને એટલે જુનાગઢની પ્રજા આવે બધી ફરવા. હાલો જઈએ હવે ડેમ જોવા. તમને બતાવું ડેમ. ડેમ જુનાગઢનો ડેમ. હું કયો ડેમ છે? કયો? અંગ્રેજે બનાવ્યો છે આ ડેમ એટલે. રેડી? હા નથી દેખાતા એટલા. હવે લોટ લીધો મેડમજી હાથમાં. ઘરાથી બનાવીને લઈ આવતી હોય તો અહીંયા આવીને નાખે. હે એમ આવતા નથી પણ જો એટલે ઘા કરતા ઉપાડી લે હો. નાયખા ભેગું ઉપાડે છે ભાઈ. જો કે ઓલી ટોય છે ને ત્યાં બેહવાની મજા આવે. હવે સબ્જીની ટન એ નાખે છે. એમ ન નાખાય. કોઈને આપણે હાથેથી જમાડતા હોય ને એ રીતનું અપાય. હા ઘા ન કરાય. કે ને કઠણાઈ ઉપર કઠણાઈ હોય એ આનું નામ. જો એટલા બધા ઠાકી નહીં હોય ને હવે ગાડી ઉપડતી નથી. માણકી આજ દગો દે. આની પેલા પોરબંદર દીધો હતો, હવે પાછો આજ દગો દીધો. જો પ્લગ પ્લગ કાઢીને રખડીએ છીએ. હવે જોઈએ ઉપડે કે નહીં, નકર કરી આવવાની રેકડી. બીજું તો હું ગરમની કઠણાઈ તો તમને તો ઓલે કીધી. આ પ્લગ ઉડી ગયો એટલે એ કાઢી નાખ્યો અને દેશી જુગાડ રિક્ષા વાળા ભાઈએ બતાવ્યો. એવો દેશી જુગાડ કરીને હવે જેટલે સુધી પહોંચે ને એટલે સુધી પૂગી જવાનું છે. શું કયો સાહેબ? ગાડીમાં દેશી જુગાડ કરીને હવે એને બંધ નથી પડવા દેવાની. એક ઈ ચાલુ એ ચાલુમાં પકડવાની છે જ્યાં પગે ત્યાં. તો હાલો હવે નીકળી જાય બીજું. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું